તમારી પોતાની ચેનલ એજ્યુગુરુમાં વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10 વિષય ઇંગ્લિશ એની આગામી 25 માર્ચે લેવાનાર બોર્ડ પરીક્ષા માટેના ખૂબ જ અગત્યના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈએ. તો મિત્રો, શરૂ કરીએ. આપણે આપણને એક પેરેગ્રાફ આપેલો છે, આ પેરેગ્રાફનું વાંચન કરીને નીચેના પ્રશ્નોના જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 1 જોઈએ, હાઉ મેની પીપલ લીવ ઇન તાજનગર. તો આનો સાચો જવાબ છે મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે તાજનગરમાં 3000 એટલે કે 3000 લોકો રહેતા હતા. તો આનો જવાબ થશે કે 3000 પીપલ લીવ ઇન તાજનગર. ત્યારબાદ પ્રશ્ન 2, વોટ વોઝ ધ બર્નિંગ ડિઝાયર ઓફ પીપલ ઓફ તાજનગર. તો ધ બર્નિંગ ડિઝાયર ઓફ પીપલ ઓફ તાજનગર વોઝ ટુ હેવ અ સ્ટેશન ઇન ધ વિલેજ. ત્યારબાદ આપણને અહીંયા બીજો એક પેરેગ્રાફ આપેલો છે, આનો વાંચન કરીને આપણે પ્રશ્ન 3 અને 4 જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન 3 જોઈએ, હુ વોઝ કચ્છ, એટલે કે કચ્છ કોણ હતો. તો અહીંયા તમે જોઈ શકો છો કે કચ્છ કહે છે, આઈ એમ કચ્છ ધ સન ઓફ બૃહસ્પતિ. એટલે તમારે જવાબમાં લખવાનું, કચ્છ વોઝ ધ સન ઓફ બૃહસ્પતિ. ત્યારબાદ પ્રશ્ન 4, વોટ ડીડ કચ્છ વોન્ટ ટુ લર્ન, એટલે કે કચ્છ શું શીખવા માંગતો હતો. તો કચ્છ વોન્ટેડ ટુ લર્ન સંજીવની વિદ્યા. ત્યારબાદ અહીંયા બીજો એક પેરેગ્રાફ આપેલો છે, આનું વાંચન કરીને પ્રશ્ન 5 અને 6 જવાબ લખવાનો છે. પ્રશ્ન 5 જોઈએ, હાઉ વુડ બ્લેનફોર્ડ રેકગ્નાઇઝ હિઝ ફ્રેન્ડ. તો આનો જવાબ અહીંથી તમારે ચાલુ કરવાનો છે, બ્લેનફોર્ડ વોઝ ટુ રેકગ્નાઇઝ હિઝ ફ્રેન્ડ બાય અ રેડ રોઝ. અને પ્રશ્ન 6, ખાલી જગ્યા ઇઝ અ સિમિલર વર્ડ ફોર મોર ઓવર ફ્રોમ ધ ટેક્સ્ટ. એટલે કે અહીંયા આપણને આ જે પેરેગ્રાફ આપેલો છે એમાં મોર ઓવર શબ્દનો સમાનાર્થી શબ્દ તમારે શોધીને લખવાનો છે. તો મોર ઓવરનો અર્થ થાય વધુમાં. તો આનો સાચો સમાનાર્થી શબ્દ છે બિસાઇડ્સ, એટલે કે વધુમાં. ત્યારબાદ આપણે નેક્સ્ટ પેરેગ્રાફ તરફ આગળ વધીએ. આનું વાંચન કરીને પ્રશ્ન 7 અને 8 જવાબ આપણે લખીશું. એમાં પ્રશ્ન 7 છે, વાય વોઝ ધ કોર્ટ ઓવર ક્રાઉડેડ વિથ ધ પીપલ. તો આનો જવાબ છે અહીંથી તમારે ચાલુ કરવાનો, ધ કોર્ટ વોઝ ઓવર ક્રાઉડેડ વિથ ધ પીપલ ટુ વોચ રોબોટ ઇન ધ વિટનેસ બોક્સ. ત્યારબાદ પ્રશ્ન 8, પ્રેમ ચોપડા વોઝ કોન્ફિડેન્ટ બીકોઝ. અહીંયા તમારે કમ્પ્લીટ ધ સેન્ટેન્સ મિનિંગફુલી, એટલે કે વાક્ય પૂર્ણ કરવાનું છે. તો તમારે લખવાનું, પ્રેમ ચોપડા વોઝ કોન્ફિડેન્ટ બીકોઝ હી બિલીવ ધેટ નેવર વુડ ધીસ મશીન મેન બિટ્રે હિઝ માસ્ટર. ત્યારબાદ બીજો આપણને એક પેરેગ્રાફ આપેલું છે, આનું વાંચન કરીને પ્રશ્ન 9 અને 10 આપણે જવાબ આપીશું. એમાં પ્રશ્ન 9 જોઈએ, હાઉ કેન યુ સે ધેટ હેલન ડીડ નોટ ફીલ લોનલી એટ પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન. તો પ્રશ્ન 9 નો જવાબ અહીંથી તમારે ચાલુ કરવાનો, આઈની જગ્યાએ સી કરી દેવાનો, સી કુડ મેક ફ્રેન્ડ્સ વિથ અધર બ્લાઇન્ડ ચિલ્ડ્રન હિયર. ત્યારબાદ પ્રશ્ન 10, હાઉ મેની લેંગ્વેજીસ ડીડ હેલન લર્ન એટ પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન, એટલે કે પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશનમાં હેલન કેટલી ભાષાઓ શીખી. તો અહીંયા પેરેગ્રાફમાં તમે જોઈ શકો છો, આઈ લર્ન લેટિન જર્મન એન્ડ એરિથમેટિક, એટલે કે હેલન અહીંયા 3 ભાષાઓ શીખી, લેટિન જર્મન એન્ડ એરિથમેટિક. એટલે તમારા જવાબમાં લખી દેવાનું, 3 લેંગ્વેજીસ હેલન લર્ન 3 લેંગ્વેજીસ એટ પર્કિન્સ ઇન્સ્ટિટ્યુશન. ત્યારબાદ આપણે એક શોર્ટ નોટ લખવાની છે. એમાં અહીંયા તમને 2 ટૉપિક આપેલા છે, આ 2માંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે શોર્ટ નોટ લખવાની છે. અને આના 3 ગુણ છે. એમાં ટૉપિક આપણે જોઈએ તો મધર અ વન્ડરફુલ ક્રિએશન, અને આના અથવામાં આપેલું છે ધ નેસ્ટ બિલ્ડિંગ પ્રોસિજર ઓફ સુગ્રી. તો આ 2માંથી કોઈ પણ એક ટૉપિક ઉપર તમારે શોર્ટ નોટ લખવાની છે. ત્યારબાદ રાઇટ વેધર ધ સેન્ટેન્સીસ આર ટ્રુ ઓર ફોલ્સ, એટલે કે નીચે આપેલા વાક્યો સાચા છે કે ખોટા તે તમારે જણાવવાનું છે. એમાં પ્રશ્ન 12, એટ ધ કોલેજ હેલન કુડ નોટ ડાઉન ઓલ ધ લેક્ચર્સ વેરી રેપિડલી. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન 13, કચ્છ કેમ બેક ટુ લાઈફ
બટ શુક્રાચાર્ય લોસ્ટ હિઝ લાઈફ. તો આ વિધાન ખોટું છે. ત્યારબાદ પ્રશ્ન 14, સ્પેરોઝ આર ડિસઅપિયરિંગ ફ્રોમ હ્યુમન હેબિટેટ્સ. તો આ વિધાન સાચું છે. અને પ્રશ્ન 15, મિસિસ સુહાની મહેતાઝ ડોટર જનરલી ડઝ નોટ શેર એનીથિંગ વિથ હર. તો આ વિધાન સાચું છે. ત્યારબાદ આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ જઈએ. સેક્શન બી આપણે જોઈએ. તો સેક્શન બીમાં અહીંયા આપણને કાવ્ય પંક્તિ આપી છે. આ કાવ્ય પંક્તિ ઉપરથી આપણે પ્રશ્ન નંબર 16, 17 અને 18ના જવાબ લખવાના છે. એમાં પ્રશ્ન નંબર 16 જોઈએ. વોટ ડઝ ધ પોઈટ રિક્વેસ્ટ હિઝ મધર. તેનો જવાબ છે, ધ પોઈટ રિક્વેસ્ટ હિઝ મધર નોટ ટુ ક્રાય. ત્યારબાદ પ્રશ્ન 17, હુ ઇઝ ધ પોઈટ ટોકિંગ ટુ. તો ધ પોઈટ ઇઝ ટોકિંગ ટુ હિઝ મધર. અને પ્રશ્ન 18, ફાઇન્ડ આઉટ ધ એન્ટોનિમ ઓફ ડિફીટ. એટલે કે ડિફીટ શબ્દનો વિરોધી શબ્દ તમારે લખવાનો છે. ડિફીટ એટલે કે હાર, તેનો વિરોધી શબ્દ થાય જીત. એના માટે અહીંયા શબ્દ છે વિક્ટ્રી. તો તમારા જવાબમાં લખવાનું વિક્ટ્રી. ત્યારબાદ અહીંયા આપણને એક પેરેગ્રાફ આપેલું છે. આ પેરેગ્રાફનું વાંચન કરીને પ્રશ્નનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 19 આપણે જોઈએ. વાય ડીડ ચાર્લીઝ હિટ ધ ટીચર. તો એનો જવાબ અહીંથી તમારે ચાલુ કરવાનો. પ્રશ્ન નંબર 19નો જવાબ અહીંથી તમારે ચાલુ કરીને આખું અહીંથી અહીં સુધી લખી દેવાનું છે કે બીકોઝ સી આસ્ક્ડ ચાર્લ્સ ટુ કલર ઇન ધ રેડ ક્રેયોન્સ બટ ચાર્લ્સ વોન્ટેડ ટુ કલર વિથ ગ્રીન સો હી હિટ ધ ટીચર. ત્યારબાદ પ્રશ્ન 20, વાય ડીડ ધ ટીચર મેક ચાર્લ્સ સ્ટે ઇનસાઇડ ધ ક્લાસ ફોર ધ હોલ રિસેસ. તો 20 નંબરનો જવાબ અહીંથી તમારે ચાલુ કરીને અહીં સુધી લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 21, વાય વોઝ ચાર્લ્સ આસ્ક્ડ ટુ સ્ટેન્ડ ઇન અ કોર્નર ડ્યુરિંગ સ્ટોરી ટાઈમ. તો એનો જવાબ અહીંથી ચાલુ કરીને તમારે અહીં સુધી લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 22, વાય વેર પેરેન્ટ્સ ઓફ લોરી વરીડ. તો એનો જવાબ છે કે પેરેન્ટ્સ ઓફ લોરી વેર વરીડ અબાઉટ ધ ઇફેક્ટ ઓફ બેડ બોયઝ લાઈક ચાર્લ્સ ઓન લોરી. અને પ્રશ્ન 23, એવરીબડી પ્લેડ વિથ ચાર્લ્સ ઇન સ્પાઇટ ઓફ ધ ટીચર્સ પ્રિવેન્શન. આ વિધાન સાચું છે કે ખોટું? તો આ વિધાન સાચું છે. ત્યારબાદ અહીંયા આપણને એક ટેબલ આપેલું છે. આ ટેબલનો અભ્યાસ કરીને તમારે પ્રશ્નોનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન 24, હુ ગોટ ધ હાઈએસ્ટ માર્ક્સ ઇન ઇંગ્લિશ. તો ઇંગ્લિશમાં તમે જોઈ શકો છો કે હાઈએસ્ટ માર્ક્સ કેટલા છે? તો 84. અને એની સામે વિદ્યાર્થીનું નામ શું છે? તાનિયા. તો તમારે લખી દેવાનું, તાનિયા ગોટ ધ હાઈએસ્ટ માર્ક્સ ઇન ઇંગ્લિશ. ત્યારબાદ પ્રશ્ન 25, હુ ગોટ ધ હાઈએસ્ટ માર્ક્સ ઇન હિન્દી. તો હિન્દીમાં હાઈએસ્ટ માર્ક્સ કેટલા છે? 90. અને એમાં વિદ્યાર્થીનું નામ કયું છે? કીર્તિ. તો તમારે લખી દેવાનો જવાબમાં કીર્તિ. કીર્તિ ગોટ ધ હાઈએસ્ટ માર્ક્સ ઇન હિન્દી. ત્યારબાદ પ્રશ્ન 26, ઇન વિચ સબ્જેક્ટ ડીડ ટુ સ્ટુડન્ટ્સ હેવ રિસીવડ ધ લોએસ્ટ માર્ક્સ. તો સૌથી ઓછા ગુણ આ ટેબલમાં 50 છે. અને સોશિયલ સ્ટડીઝમાં બે વિદ્યાર્થીઓએ 50 ગુણ એટલે કે સૌથી ઓછા ગુણ મેળવ્યા છે. તો તમારા જવાબમાં લખી દેવાનું સોશિયલ સ્ટડીઝ. ત્યારબાદ પ્રશ્ન 27, હુ રિસીવડ ધ હાઈએસ્ટ માર્ક્સ ઇન સાયન્સ. તો સાયન્સમાં હાઈએસ્ટ માર્ક્સ 90 છે. અને એની સામે વિદ્યાર્થીનું નામ છે અમિત. તો તમારા જવાબમાં લખી દેવાનું અમિત, હુની જગ્યાએ અમિત કરીને, અમિત રિસીવડ ધ હાઈએસ્ટ માર્ક્સ ઇન સાયન્સ. ત્યારબાદ અહીંયા આપણને બે વ્યક્તિઓ વચ્ચેનો ડાયલોગ આપેલો છે. આનું વાંચન કરીને તમારે પ્રશ્નોનો જવાબ આપવાના છે. એમાં પ્રશ્ન નંબર 28, હુ ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન ટેનિસ. તો આનો જવાબ આવે અજય. હુની જગ્યાએ અજય ઇઝ ઇન્ટરેસ્ટેડ ઇન ટેનિસ. ત્યારબાદ પ્રશ્ન 29, વેન ઇઝ ટેનિસ પ્લેડ બાય અજય. તો એનો જવાબ અહીંથી ચાલુ કરવાનો. આઈની જગ્યાએ અજય કરી દેવાનું. અજય ઓફન પ્લે ટેનિસ ઓન સન્ડેઝ એન્ડ હોલીડેઝ. ત્યારબાદ પ્રશ્ન 30, વિથ હુમ ડઝ અજય પ્લે ટેનિસ. તો એનો જવાબ છે, અજય પ્લેઝ ટેનિસ વિથ અ ગ્રુપ ઓફ 5 ફ્રેન્ડ્સ. અને પ્રશ્ન 31, વોટ મેક્સ ધેમ ફીલ નો ડિસ્ટન્સ. તો ધેર ટેનિસ થ્રસ્ટ મેક્સ ધેમ ફીલ નો ડિસ્ટન્સ. ત્યારબાદ આપણે સેક્શન સી તરફ જઈએ. એમાં આપણે લેંગ્વેજ ફંક્શન
નું મેચિંગ કરવાનું છે. એમાં પ્રશ્ન 32, હાઉ કેન આઈ રીચ આબુ બાય અ શોર્ટ વે, તેની સામે આવે ઇન્ક્વાયરી એઝ નેચર. ત્યારબાદ પ્રશ્ન 33, તો પ્રશ્ન 33ની સામે આવે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ. અને પ્રશ્ન 34, પોસ્ટમેન યુઝ્યુઅલી કમ્સ ટુ ડિલિવર લેટર્સ એવરી ડે એક્સેપ્ટ હોલિડેઝ, તો એની સામે આવે ફ્રિકવન્સી ઓફ એક્શન. ત્યારબાદ આપણે અહીંયા ચૂઝ એન્ડ રાઇટ ધ એપ્રોપ્રિયેટ રિસ્પોન્સીસ ફોકસિંગ ઓન ફંક્શન્સ ટુ કમ્પ્લીટ ધ કન્વર્ઝેશન. અહીંયા કન્વર્ઝેશન કમ્પ્લીટ કરવાનું છે, એમાં અહીંયા કૌંસમાં આપણને જે અહીંયા ફંક્શન આપેલું છે આ ફંક્શનને ધ્યાનમાં રાખીને આ ચારમાંથી આપણે સાચો ઓપ્શન પસંદ કરીને અહીંયા લખવાનું છે. તો અહીંયા પ્રશ્ન 35, એમાં આપણે ઇન્ક્વાયરી કરવાની છે. મનીષ સેઝ ધીસ ઇઝ અ વન્ડરફુલ ઇલેક્ટ્રોનિક ડિક્શનરી, એટલે કે મનીષ કહે છે કે આ એક અદ્ભુત ઇલેક્ટ્રોનિક ડિક્શનરી છે. તો હિતેશ ઇન્ક્વાયરી કરશે, તો એમાં ઓપ્શન બી આવશે, ફ્રોમ વેર ડીડ યુ બાય ઇટ, એટલે કે તે આ ક્યાંથી ખરીદી, આવી ઇન્ક્વાયરી તે કરશે. ત્યારબાદ પ્રશ્ન 36, ટીચર સેઝ હાઉ ડીડ પીના એન્ડ હિના પરફોર્મ ડ્યુરિંગ ધ એન્યુઅલ ફંક્શન, તો ક્રીના જવાબ આપે છે, એમાં ડિસ્ક્રાઇબિંગ કમ્પેરિઝન, એટલે કે આપણે કમ્પેરિઝન એટલે કે સરખામણી કરવાની છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન બી, પીના હેઝ પરફોર્મડ બેટર ધેન હિના. અને પ્રશ્ન 37, એમાં આપણે વ્યક્તિનું વર્ણન કરવાનું છે, ડિસ્ક્રાઇબિંગ પર્સન. તો વિનોદ પૂછે છે હુ ઇઝ ધ ચીફ ગેસ્ટ સર, તો ટીચર જવાબ આપશે હી ઇઝ અ પર્સન હુ વર્ક્સ એઝ અ સાયન્ટિસ્ટ ઇન ઇસરો. ત્યારબાદ કમ્પ્લીટ ધ સેન્ટેન્સીસ યુઝિંગ ધ ફંક્શન્સ ઇન ધ બ્રેકેટ, એટલે કે અહીંયા કૌંસમાં જે આપણને ફંક્શન આપેલો છે એનો આપણે ઉપયોગ કરીને વાક્ય પૂર્ણ કરવાનું છે. પ્રશ્ન 38, ડુ યુ લાઇક, એમાં આપણે ઓલ્ટરનેટ ચોઇસ બતાવવાની છે. ઓલ્ટરનેટ એટલે કે બેમાંથી એક પસંદગી કરવાની છે. તો ડુ યુ લાઇક આઈધર ટી ઓર કોફી. ત્યારબાદ પ્રશ્ન 39માં આપણે ટાઈમનું વર્ણન કરવાનું છે. બંટી એન્ડ બબલી મેટ ઇન ધ ગાર્ડન યસ્ટરડે. ત્યારબાદ પ્રશ્ન 40માં આપણે ડિસ્ક્રાઇબિંગ એક્શન, એટલે કે એક્શન ડિસ્ક્રાઇબ કરવાની છે. તો ધ લાઇબ્રેરિયન ઇઝ અરેન્જિંગ બુક્સ ઇન ધ કપબોર્ડ. ત્યારબાદ અહીંયા પેરેગ્રાફ કમ્પ્લીટ કરવાનું છે, એમાં કૌંસમાં આપણને જે શબ્દો આપેલા છે આ શબ્દોને યોગ્ય જગ્યાએ મૂકીને પેરેગ્રાફ તમારે ફરીથી લખવાનું છે. તો પહેલામાં અહીંયા આવશે હાઉસ હોલ્ડ, બીજામાં આવશે એન્ટરપ્રાઇઝ અને ત્રીજામાં આવશે ચેન્જ. ત્યારબાદ આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખવાના છે. તો કામ, તો એનો સમાનાર્થી શબ્દ છે સ્ટડી. કન્સિડર, એનો સમાનાર્થી શબ્દ છે બિલીવ. અને ડીલ વિથ, તો એનો સમાનાર્થી શબ્દ છે હેન્ડલ. ત્યારબાદ આપણે સેક્શન ડી તરફ જઈએ. તો સેક્શન ડીમાં પ્રશ્ન 45માં આપણે ઇનડાયરેક્ટ સ્પીચ લખવાની છે અને આના 3 ગુણ છે. ત્યારબાદ આપણે પ્રશ્ન 46, 47 અને 48માં કન્જક્શનનો ઉપયોગ કરીને વાક્યોને જોડવાના છે. એમાં કૌંસમાં આપણને 3 શબ્દો આપેલા છે, આમાંથી સાચો કન્જક્શન એટલે કે સંયોજક શોધીને તમારે વાક્ય જોડવાનું છે. તો 46માં આવે હું, અહીંયા ધ્યેય કટ કરીને તમારે હુંથી બંને વાક્યો જોડી દેવાના છે. પ્રશ્ન 47, ફોરમ વિલ નોટ ગો ટુ ધ લાઇબ્રેરી અને મીનાક્ષી વિલ નોટ ગો ટુ ધ લાઇબ્રેરી, એટલે કે ફોરમ લાઇબ્રેરી નહીં જાય અને મીનાક્ષી પણ લાઇબ્રેરી નહીં જાય, એટલે કે ફોરમ અને મીનાક્ષી બેમાંથી કોઈ પણ લાઇબ્રેરી જશે નહીં. તો આનો જવાબ આપણે આવી રીતે લખીશું, નાઇધર ફોરમ નોર મીનાક્ષી ગો ટુ ધ લાઇબ્રેરી. અને પ્રશ્ન 48, એમાં જવાબ આવશે સો, એટલે કે માય ટીચર વર્ક્સ હાર્ડ સો હી વિલ ગેટ પ્રમોશન. ત્યારબાદ અહીંયા અંડરલાઇન કરેલા શબ્દોમાં ભૂલ છે એમાં સુધારો કરીને આપણે પેરેગ્રાફ એ ફરીથી લખવાનો છે. તો અહીંયા ન્યૂ, તો એની જગ્યા આવશે કે એન ઈ ડબલ્યુ ન્યૂ. પછી વિચની જગ્યા આવશે હુ અને બીકોઝની જગ્યા આવશે બટ. ત્યારબાદ પ્રશ્ન 50 અને 51, એમાં સૂચના પ્રમાણે આપણે જવાબ આપવાના છે. તો પ્રશ્ન 51 આપણે જોઈએ, એમાં આપણે જવાબની શરૂઆત આવી રીતે કરવાની છે, મિસ સુલિવાન મેક્સ. તો અહીંયા આપણને પ્રશ્ન ભૂતકાળમાં આપેલો છે એને આપણે સાદા વર્તમાન કાળમાં ફેરવવાનું છે. તો મેડનું થઈ જશે મેક્સ, પછી વોઝનું ઇઝ, પછી ગોટનું ગેટ્સ અને સ્ટાર્ટનું સ્ટાર્ટ્સ. સ્ટાર્ટેડ છે એમાં ઈડી કાઢીને તમારે એસ લગાવી દેવાનું, એટલે કે સ્ટાર્ટ્સ.
ત્યારબાદ સિલેક્ટ ધ ક્વેશ્ચન્સ ટુ ગેટ અન્ડરલાઇન વર્ડ્સ ઓર ફ્રેઝ એઝ ધેર આન્સર. અહીંયા અન્ડરલાઇન કરેલો શબ્દ એ જવાબ આવે તેવો પ્રશ્ન આપણે અહીંથી બનાવવાનો છે. તો સી ગોઝ ટુ સ્કૂલ અર્લી ઇન ધ મોર્નિંગ, તો અહીંયા સમય નીચે અન્ડરલાઇન છે અને સમયની નીચે અન્ડરલાઇન હોય તો હંમેશા વેન વડે પ્રશ્ન પૂછાય. તો આમાં સાચો જવાબ આવશે ઓપ્શન બી, વેન ડઝ સી ગો ટુ સ્કૂલ. ત્યારબાદ પ્રશ્ન 53, ધ ગ્લાસ વોઝ બ્રોકન બાય ધ નોટી બોય, તો અહીંયા આનો સાચો જવાબ આવશે ઓપ્શન બી, બાય હુમ વોઝ ધ ગ્લાસ બ્રોકન. અને ધે લાઈક હિમ બીકોઝ હી ઇઝ ઓલવેઝ ફ્રેન્ડલી, બીકોઝ આવે એટલે કે કારણ છે અને કારણ હોય એટલે વાય વડે પ્રશ્ન પૂછાય. આનો સાચો જવાબ થશે ઓપ્શન સી, વાય ડુ ધે લાઈક હિમ. ત્યારબાદ વિભાગ ઈ એટલે કે સેક્શન ઈ તરફ જઈએ, એમાં આપણે 125 શબ્દોમાં પેરેગ્રાફ લખવાનો છે અને આના 6 ગુણ છે. એમાં આપણને 3 જુદા જુદા ટોપિક આપેલા છે, આ 3માંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે આશરે 125 શબ્દોમાં નિબંધ લખવાનો છે. તો વિષયો છે ધ પ્રોબ્લેમ્સ ઓફ હોમ મેકર્સ, પછી ધ ટીચર આઈ લાઈક મોસ્ટ અને અ વિઝિટ ટુ અ મોડર્ન વિલેજ. આ 3માંથી કોઈ પણ એક વિષય ઉપર તમારે 125 શબ્દોમાં નિબંધ લખવાનો છે. ત્યારબાદ પ્રશ્ન 56, એમાં આપણે ઈમેલ રાઇટિંગ પૂછવામાં આવે છે. એમાં ઈમેલમાં તમારે બતાવવાનું છે કે પ્રિપેરેશન ફોર બોર્ડ એક્ઝામિનેશન, તમારા મિત્રને બોર્ડ એક્ઝામની તૈયારી વિશે તમારે ઈમેલ કરવાનો છે. અને આના અથવામાં છે રિપોર્ટ રાઇટિંગ, એમાં એનો ટોપિક છે સેલિબ્રેશન ઓફ વર્લ્ડ એન્વાયરમેન્ટ ડે, તો એના ઉપર તમારે રિપોર્ટ રાઇટિંગ લખવાની છે. તો આ બેમાંથી કોઈ પણ એક, કાં તો ઈમેલ કાં તો રિપોર્ટ રાઇટિંગ, આ બેમાંથી એકનો તમારે જવાબ લખવાનો છે અને આના 5 માર્ક્સ છે. અને છેલ્લે અહીંયા આપણને એક ચિત્ર આપેલું છે, આ ચિત્ર ઉપર આશરે તમારે 10 સેન્ટેન્સ એટલે કે વાક્યો લખવાના છે અને આના 5 માર્ક્સ છે. તો મિત્રો અહીંયા આપણું ઇંગ્લિશનું આજનું પેપર સોલ્યુશન પૂરું થાય છે. મિત્રો વિડીયોને લાઈક કરો, વધુમાં વધુ શેર કરો અને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો, જેથી હર હંમેશ મારા નવા વિડીયોના નોટિફિકેશન તમને નિયમિત મળતા રહે. ફરી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. જય ભારત, જય હિન્દ.